બાર દોસ્તો, આ મલપતું મલપતું કયું પ્રાણી આવે છે? ઊંટ ભાઈ. હા, ને એમની પાછળ આ કૂતરા જેવડું કોણ છે? શિયાળ ભાઈ. હા, શિયાળ ભાઈ, શિયાળ ભાઈ છે. આ આમ બંને મિત્રો કઈ તરફ ચાલ્યા ભાઈ? લાવો, ત્યારે આપણે ઊંટ ને જ પૂછી જોઈએ. ઊંટ ભાઈ, ક્યાં જાવ છો? શેરડી ના ખેતર માં શેરડી ખાવા. હવે મને સમજાયું. તો સાંભળો બાળ દોસ્તો, એક વાર શિયાળ ને શેરડી ખાવાનું મન થયું. એને આ વાત ઊંટ ને કહી. ઊંટ ને પણ શેરડી ખાવી હતી. ને જુઓ, બંને તો ઉપડ્યા શેરડી ખાવા. ને આમ આગળ આવી નદી. હવે આ જોઈ ઊંટે શિયાળ ને કહ્યું, શિયાળ ભાઈ, શિયાળ ભાઈ. બોલો ને ઊંટ કાકા. તમે છે ને મારી પીઠ ઉપર બેસી જાઓ, હું તમને નદી પાર કરાવી દઉં. સારું. શિયાળ ને તો પાણીમાં તરતા આવડતું જ નતું, ને એ તો પીઠ પર બેસી ગયું. અને બંને જણા નદી પાર કરવા લાગ્યા. ઊંટની ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ, મજા પડી. ઊંટની ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ, મજા પડી. બંને જણા નદી પાર કરી ગયા. ને આમ આગળ ચાલતા ચાલતા એક ખેતર દેખાયું. બંને ધીમે ધીમે કરતા ખેતર માં બેઠા. ખેતર માં કોઈ નહોતું. બંને ધરાઈને એકદમ પેટ ભરીને શેરડી ખાધી. મજા પડી ગઈ, મજા પડી. એને શિયાળ ભાઈ, આટલી બધી શેરડી ખાવાની કેવી મજા પડી? બહુ મજા પડી. અને શેરડી ખાધા પછી શિયાળ ને તો ગાવાનું મન થયું. શિયાળ કે, ઊંટ કાકા, હું ગાઉં. એટલે મો બગાડી ઊંટે એને કહ્યું, ના ભાઈ, ના ભાઈ, જો ખેતર નો રખેવાળ આવી જશે ને તો બે ઊનું આવી બનશે. તમે ગાતા બાતા નહી હો? પણ શિયાળ તો હઠે ચડ્યું તું. એને તો ઊંટની વાત માની જ નહી. ને એ તો જોર જોર થી રાગ તાણી ને ગાવા લાગ્યું. અવાજ સાંભળી ખેતર નો રખેવાળ હાથમાં લાકડી લઈને આવી ગયો. ને શિયાળ તો છટકી ગયો. એ તો નાનકડું પ્રાણી છે, એ તો ખેતર માંથી સરકીને બહાર જતું રહ્યું. પણ ઊંટ તો ઊંચું પ્રાણી ભાઈ, અને એ તો રખેવાળ ને દેખાઈ ગયું. ને રખેવાળે તો લાકડી લઈને ઊંટ ને એટલો બધો માર્યો, એટલો બધો માર્યો, બિચારાની પીઠ ભાંગી નાખી. મરી ગયો. આ શિયાળ ભાઈ મને એકલો મૂકીને છટકી ગયા. મેં એમને આવી રીતે બૂમો પાડવાની ના પાડી હતી, તો પણ એમને બૂમો પાડી અને છેવટે માર ખાવાનો વારો મારે આવ્યો. ઓ બાપરે, મરી ગયો. ના મારો, મને વાગે છે, વાગે છે. માર ખાઈને બિચારો ઊંટ ખેતરની બહાર આવ્યો. શિયાળ તો દૂર ઉભું હતું. ઊંટ તો કઈ ના બોલ્યું. એને પણ મનમાં વિચારો આવવા માંડ્યા. બંને ધીમે ધીમે નદીને કાંઠે આવ્યા. ફરી શિયાળ ઊંટની પીઠ પર બેસી ગયું. ઊંટ ભાઈ તો ધીમે ધીમે પાણીમાં આગળ વધ્યા અને નદીમાં ઉતર્યા.
ऊंट ऊपर शियाल बैठू, मजा पड़ी भाई मजा पड़ी। ऊंट ऊपर शियाल बैठू, मजा पड़ी भाई मजा पड़ी। ऊंट नदी नी मध्य मा आवी गयु, अने वच्चे आवी ने ऊंटे तो कयु, शियाल भत्रीजा, मने छे ने नावानु ने डुबकी मारवानु मन थयु छे। आ सांभळी शिया गभराई गयु, तेने घणी आजीजी करी, पण ऊंट माने खरु। ऊंट काका, तमे आम नदी नी वच्चे जाईने डुबकी मारवानी वात ना करो, मने तरता नथी आवडतुं, हुं डूबी जाईश, आवुं ना करो, माफ करी दो, मने माफ करी दो। पण भाई मने तो बहु नहावानुं मन थयुं छे, डुबकी मारवानुं मन थयुं छे, मने मन थाय काम ना करू। शियाळ भाई तो डूबवा लाग्या, बचाओ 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 बचाओ। शियाळ भाई तो डूबवा लाग्या, मजा पड़ी भाई मजा पड़ी। शियाळ भाई तो डूबवा लाग्या, मजा पड़ी भाई मजा पड़ी। ऊंटने तो पछी बिचारा शियाळ नी दया आवी, ते नदी किनारे आवी गयु, एने बचावी लीधु। शियाळ भाईए तो पीठ परथी एवो कूदको मार्यो ने वगड़ा मां दौड़ी गया। अरे अरे अरे, शियाळ भाई आभार तो मानो।